સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીઓ માટે ઠંડો ઠંડો રોઝ ફાલુદો માત્ર 10 મિનિટમાં શેવની રેસિપી સાથે બનાવીશું. અને જો એકવાર બનાવશો તો વારંવાર બનાવવો એવો ટેસ્ટી અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં શેવ બનાવવા માટે એક બાઉલમાં અડધો કપ કોર્નફ્લોર, ફરાળી જો તમારે બનાવવો હોય તો આરારૂટ જે તપકીનો લોટ કહેવાય એ પણ ઉમેરી શકો છો. તો કોર્નફ્લોરમાં મેં 1/4 કપ જેટલું પાણી ઉમેરી આ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે 1 કપ પાણી લેશું. તો અહીંયા પાણીનું પ્રમાણ જો અડધો કપ તમે કોર્નફ્લોર લ્યો તો 1 કપ અને ઉપર 1/4 કપ જેટલા પાણીની તમને જરૂર પડશે. તો એકદમ સારી રીતે ગાંઠા ન રહે એવું બેટર આપણે બનાવીશું. તો આ રીતે 1 કપ મેં થોડું થોડું કરી પાણી ઉમેરી દીધું અને પહેલાં આપણે 1/4 કપ જેટલું વાપર્યું. તો પાણીનું માપ તમારે ધ્યાન રાખવાનું. હવે 1 થી 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી મિક્સ કરી દઈશું. હવે મેં અહીંયા નોનસ્ટિક પેન લીધી છે, એમાં આપણે આ કોર્નફ્લોરનું મિશ્રણ ઉમેરી દઈશું. તો પહેલાં ગરમ ન હોવી જોઈએ પેન, નહીંતર તમારું મિશ્રણ ચીપકી જશે તળે, એટલે ખાસ તમારે ધ્યાન રાખવાનું. હવે આપણે સતત હલાવતા રહી અને આ મિશ્રણનું ખીચા જેવું જાડું એવું થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો ગેસની ફ્લેમ મેં અહીંયા મીડિયમ રાખી છે અને આ રીતે તમે જોઈ શકો છો થોડી જ વારમાં આ રીતે આ મિશ્રણ ઘટ્ટ થવા લાગ્યું છે. તો કડાઈથી અલગ થવા લાગે ત્યાં સુધી આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. તો આ રીતે તો હવે મિશ્રણ ઘટ્ટ થવા લાગ્યું છે. હજી આપણે એને 1 મિનિટ જેવું થવા દઈશું. થોડું ટ્રાન્સપરન્ટ થવા લાગશે થોડી જ વારમાં. તો 1 થી 2 મિનિટ મેં એને થવા દીધું અને હવે તમે જોઈ શકો છો કડાઈથી અલગ થવા લાગ્યું છે. હવેની પ્રોસેસ આપણે એકદમ ઝટપટ કરીશું. તો ગેસની આંચ બંધ કરી અને મેં એને ઢાંકીને રાખ્યું હતું અને સાથે મેં સંચો, તો શેવની જે રિંગ હોય એ ફિટ કરી અને તૈયાર રાખ્યું હતું. એમાં આપણે જે કોર્નફ્લોરનું મિશ્રણ છે એ આ રીતે ભરી દઈશું. તો એકદમ ગરમ હોય મિશ્રણ ત્યારે જ તમારે એને સંચામાં ભરી દેવાનું અને થોડી ઉતાવળ રાખવાની અને એકદમ સારી રીતે એને બંધ કરી દઈશું આ રીતે. અને હવે આઈસ કોલ્ડ વોટર, તો એકદમ ઠંડા પાણીમાં બરફ ઉમેરી દેવાનો અને એના પર આપણે આ રીતે, તો એકદમ ઠંડુ પાણી છે અને આ રીતે સંચાથી શેવ આ રીતે આપણે રાઉન્ડ રાઉન્ડ પાડીશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી શેવ પડે છે. જો મિશ્રણ તમારું કાચું રહ્યું હશે અને થોડું મિશ્રણ ઠંડુ થવા લાગશે તો થોડી જ વારમાં શેવ તૂટવા લાગશે, એટલે તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મેં શેવ પાડી દીધી છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે બરફના પાણીમાં જ રાખીને રેફ્રિજરેટરમાં જ્યાં સુધી તમારે એને વાપરવી હોય ત્યાં સુધી તમારે એને મૂકી દેવાની. તો હું એને રેફ્રિજરેટરમાં મૂકી દઈશ. હવે એક બાઉલમાં 1 ટેબલ સ્પૂન તકમરિયા, તો આપણે જે એને બેઝિલ સીડ્સ કહેવાય એ, તો લગભગ મેં 1/2 ટેબલ સ્પૂન લીધા છે અને એમાં આપણે 1 કપ પાણી નોર્મલ રૂમ ટેમ્પરેચર પર હોય એ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો તમારી પાસે ચિયા સીડ્સ હોય તો એ પણ વાપરી શકો છો. મેં બેઝિલ સીડ્સ જે તકમરિયા કહેવાય એ વાપર્યા છે અને એને આપણે 2 મિનિટ જેવું સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં મિક્સર જારમાં લગભગ 2.5 ટેબલ સ્પૂન જેટલું મેં અહીંયા રોઝ સિરપ લીધું છે. જો તમને ગળપણ વધારે ભાવતું હોય તો 3 ટેબલ સ્પૂન જેટલું રોઝ સિરપ અને એમાં આપણે 1.5 કપ ઠંડુ દૂધ, તો એકદમ ચિલ્ડ ઠંડુ એવું દૂધ હોય એ તમારે ઉમેરવાનું. સાથે આપણે એમાં 2 સ્કૂપ આઈસ્ક્રીમના ઉમેરી દઈશું. તો હું 2 ગ્લાસ બનાવી રહી છું એટલે એ રીતે, અને એકવાર એને આ રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સરમાં લગભગ મેં થોડી સેકન્ડો માટે એને ફેરવ્યું. હવે સર્વિંગ માટે સર્વિંગ ગ્લાસમાં તો પહેલાં આપણે નીચે 1 ટેબલ સ્પૂન જેટલું રોઝ સિરપ, એના પર આપણે જે સેવઈ બનાવી છે તો તમે જોઈ શકો છો મેં એને રેફ્રિજરેટરમાંથી કાઢી, તો 2 ટેબલ સ્પૂન જેટલી આપણે સેવઈ આ રીતે ઉમેરી દઈશું. તો આ સેવને તમે કોઈ પણ ડબ્બામાં ભરી રેફ્રિજરેટરમાં થોડું પાણી રાખવાનું એમાં, અને તમે અઠવાડિયા સુધી એને ખાઈ શકો છો. તો આ રીતે મેં સેવઈ ઉમેરી દીધી. અને હવે તો તકમરિયા તમે જોઈ શકો છો માત્ર 2 થી 3 મિનિટમાં આવા ફૂલી જશે. અને જો તકમરિયા તમને વધારે ભાવતા હોય તો 2 ટેબલ સ્પૂન જેટલા, ઓછા ભાવતા હોય તો 1 ટેબલ સ્પૂન જેટલા તકમરિયાનું લેયર આ રીતે કરી દેવાનું. એના પર કાજુ, બદામ અને પિસ્તાનું, તો ડ્રાયફ્રૂટનું લેયર કરીશું આ રીતે. અને હવે ચમચી આપણે આ રીતે ક્રોસમાં રાખીશું ગ્લાસમાં અને ચમચી પર જ ધીમે ધીમે જે આપણે આઈસ્ક્રીમ અને રોઝ સિરપવાળું દૂધ તૈયાર કર્યું મિક્સરમાં એ ઉમેરીશું આ રીતે. અને એના પર
આ રીતે થોડા બબલનું જે મિશ્રણ હોય એ પણ ઉમેરી દઈશું. તો આ રીતે પણ તમે સર્વ કરી શકો છો. પણ જો તમને ઉપરથી આઈસ્ક્રીમ આ રીતે ઉમેરવો હોય તો એક સ્કૂપ જેટલો આઈસ્ક્રીમ ઉમેરી દેવાનો અને ઉપર થોડું રોઝ સિરપ, તો આ રીતે 2 ગ્લાસમાં મેં આઈસ્ક્રીમ ઉમેરી દીધો છે અને ઉપરથી થોડું રોઝ સિરપ અને ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરી અને ઠંડો આ ફાલુદો સર્વ કરો. જો તમને મિલ્ક થોડુંક વધારે થીક જોતું હોય તો તમે 2 સ્કૂપ પણ આઈસ્ક્રીમના લઈ શકો છો. તો આ ગરમીઓ માટે ઠંડો રોઝ ફાલુદો તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો. જો તમને ફાલુદો ભાવતો હોય અને કેવી રીતે બનાવવો એમ ખબર ન હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવશો અને એકદમ સરળ છે. જો તમારા સેવ અને તકમરિયા તમે બનાવતા પહેલાં પલાળી દેશો તો માત્ર 10 મિનિટમાં તમે આ ફાલુદો બનાવીને સર્વ કરી શકો છો. તો ગરમીઓ માટે ઠંડો રોઝ ફાલુદો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.